વીવીએમ સ્ટાર્ટ કરવાના છે. ઓકે, તો આઈપીઆઈ માં એવું મેં કરવાનું કહ્યું હતું કે બાય ડિફોલ્ટ એટલે સુરતના ડેટા આવવા જોઈએ, બરાબર, પેજ લોડ થાય ત્યારે. અને આ ગેટ ડેટા તમે કોલ કરેલું છે અને ગેટ ડેટામાં આટલે આ સુરત પાસ થાય છે. તો હું સમથિંગ આવું કરી શકું કે પેજ લોડ થાય ત્યારે એટલે સુરત એઝ અ પેરામીટર પાસ કરી દઉં, બરાબર. એ પેરામીટર ઓબ્વિયસલી આટલે એક્સેસ થશે સિટી તરીકે. ઓકે, અને એ સિટી આની અંદર પાસ કરી દી. એટલે જ્યારે પેજ લોડ થશે, ફર્સ્ટ ટાઈમ લોડ થશે ત્યારે સુરત પાસ થયું છે તો સુરતનો ડેટા આવી જશે. ઓકે, ચલો આ જોઈએ આટલી વસ્તુ ચાલે છે કે નહીં. મોડેલ બેટર. ઓકે, સુરતનો ડેટા આવે છે. બટ હવે જ્યારે તમે બટન ક્લિક કરશો ત્યારે ટેક્સ્ટ બોક્સમાં જે નાખેલું હોય, આમાં જે નાખેલું હોય તે આવવું જોઈએ. સો ઓબ્વિયસલી તમારે એનું કંટ્રોલર તો પહેલા બનાવવું પડશે. ઓકે, ટેક્સ્ટ એડિટિંગ કંટ્રોલર અંડરસ્કોર સિટી equals to text editing controller. As a professional developer તમારે આ ખાસ ધ્યાન રાખવાનું, જે ટાઈપનું ઇનપુટ છે તે ટાઈપના જ વેરિયેબલના નામ આપવા. આપણે ફર્સ્ટ ડે થી કરતા છે. ઓકે, એટલે આપણે કંટ્રોલર અસાઇન કરી સિટી નામ. નાવ જેવું બટન પર ક્લિક કરે એટલે તો આપણે પહેલા એક વેરિયેબલ લઈ લઈએ સિટી નેમ કરીને, ને એમાં અંડરસ્કોર સિટીના ડેટા લઈ લઈએ સિટી ડોટ ટેક્સ્ટ ડોટ ટુ સ્ટ્રીંગ. ચેક કરવાનું કે if city name dot land greater than equals to 1 હોય તો જ આપણે get data કોલ કરી દો અને એમાં જે ડાયનેમિક જે સિટી નેમ તમે નાખેલું છે તે પાસ કરી દો. શું ગ્રેટર ધેન 1 એટલે એની અંદર ડેટા નાખેલા હોય તો હવે આટલે ખાલી ખાલી ક્લિક કર્યા કર તો કઈ નહીં થશે. સુરત તો આવવાનું છે, બરાબર. સો મેં શું કહ્યું કે જે સિટી નેમ નાખેલું હશે એ ગેટ ડેટામાં પાસ કર્યું. ગેટ ડેટામાં પાસ કર્યું એટલે ધારો કે મુંબઈ નાખેલું હતું તો આટલે મુંબઈ આવ્યું અને એ મુંબઈ આમાં ગયું તો મુંબઈનો ડેટા તમારો આવી જશે. સિમ્પલ. ઓકે, સો આટલે મુંબઈ સર્ચ આ મુંબઈનો ડેટા આવી ગયો. હા, એટલે એ એપીઆઈ માંથી આવે છે ને, એટલે એપીઆઈ પ્રમાણે એમાં ચેન્જ થઈ ગયો. મેપમાં ચેન્જ નહીં થઈ, બરાબર, બીકોઝ મેપને રિફ્રેશ નથી કરાવ્યું આપણે. ગૂગલ મેપ તો જે પહેલા હતું તે જ આવી ગયું અને એના લેટલોંગ હા પણ એ નવા લેટલોંગ નહીં આવ્યા હોય ને આટલે, કારણ કે લેટલોંગ ને સેટ સ્ટેટ નથી કરાવ્યું આપણે. આ ક્યાંનું આવ્યું? આ મેપ સુરતનો આવતો હતો, આ સુરતનો જ છે. સુરત તો આવ્યા એટલે છે. ઓકે, સો આઈ ડોન્ટ થિંક સો કે લેટલોંગ એ બરાબર આવતા છે. ડેટા ડોટ લોકેશન મુંબઈના લેટલોંગ પહેલામાં ચેક કરીએ પોસ્ટમેનમાં કે મુંબઈના લેટલોંગ બરાબર આવે છે. શું આવે છે તે જોઈએ. ઓકે, આ જ છે ને, આ રિયલ જ થયું. અત્યારે આજનું વેધર મુંબઈમાં આ જ હશે એક્ઝેક્ટ. એપીઆઈ નું કામ જ તો એ છે કે તમારો એક્ઝેક્ટ ડેટા તમને આપશે. જો આના લેટલોંગ છે ને આપણને સમથિંગ આવવા મળે છે. આ નથી લાગતા મને આ મુંબઈના લેટલોંગ છે, એટલે એપીઆઈ માં પ્રોબ્લેમ છે. તમે કોઈ પણ લોકેશન એના લેટલોંગ પ્રમાણે પણ સર્ચ કરાવી શકો. હા, આવ્યું મુંબઈનું આવ્યું ના તો કઈ અલગ જ બતાવ્યું ના, દાદરનું બતાવ્યું એટલે હા તો પછી બરાબર છે, મુંબઈનું જ આવે છે. ના હાલે અને લોંગ આ જે છે
ગૂગલ મેપ રિફ્રેશ થોડી થઈ. એક મિનિટ સેટિંગ આપકો ડેટા જો મેં આ કર્યું ને તો મેપ રિફ્રેશ નહીં થયું. પાછું આટલે ધારો કે સુરત નાખ્યું, મેપ રિફ્રેશ નથી થયું. ઓકે, આપણે એક કામ કરીએ, વેર એટલે લેટ અને વેર લોંગ કરીને બે વેરિયેબલ જ લઈ લઈએ અને સેટ સ્ટેટની અંદર let equals to data dot location dot let અને long equals to data dot location dot long. ઓકે, આ let long set state કરેલું છે, સો ઓબ્વિયસલી આખા પેજમાં ચેન્જ થશે પછી તો, ને let long ડબલમાં જ છે એટલે આપણે કન્વર્ટ કરવાની પણ હવે જરૂર નહીં પડે. સો let long ના એટલે let long જોઈએ કે ચેન્જ થાય છે કે નહીં. ઓકે, સુરતનું ચલો એ બરાબર છે. રિફ્રેશ ના ઠીક બની શકે. સેટ સ્ટેટ માર્કર વાળું સેટ સ્ટેટ ડાયરેક્ટ અને એટલે જ્યારે API માંથી ડેટા આવ્યા ત્યારે જ આપણે માર્કર સેટ કરી દીધા. ઓકે, ઠીક છે. મુંબઈ તો ચાલ્યું મેપ ત્યાં ઝૂમ થઈને પાછું નહીં આવે. તો એ એકચ્યુઅલી તો આપણે ગૂગલ મેપ ફરીથી જ બનાવવો પડે. આ ટાર્ગેટ જે છે ને કેમેરાની પોઝિશન આ પ્રમાણે સેટ કરવાની છે. કેમેરા
કંટ્રોલર એટલે જ્યારે ડેટા નવા આવ્યા ત્યારે એની કેમેરા પોઝિશન ચેન્જ કરી ન્યૂ કેમેરા પોઝિશનથી ચેન્જ કર્યું છે. ના એ આમાં અનએમ્પ્ટી બાય ડિફોલ્ટ the method animated camera was called on null. એ તો આવી જશે આપણે ખાલી કેમેરાની પોઝિશન ચેન્જ કરવાની એવું જ કંઈક વિચારવાનું કે કંટ્રોલર નલ નહીં હોય તો અને ફર્સ્ટ ટાઈમ નલ મળે તો એ તો આઈડિયા આટલેથી લઈ લેશે. ફર્સ્ટ ટાઈમ નલ મળ્યું એટલે એને ત્યાંથી લઈ લીધું બટ સેકન્ડ ટાઈમ તો આપણને નલ નહીં મળશે ને આ મુંબઈ પર આવી ગયો છે મુંબઈ સો આ આટલેનું વેધર બતાવે છે. હવે આવી રીતના તમે હવે કોઈ પણ સિટી નાખી દો ક્લાઉડી એને સ્ટીકી કહેવાય સ્ટીકી એપ એટલે સ્ટીકી કન્ટેનર એવું કંઈ કરીને સર્ચ કર્યું આ વસ્તુ ત્યાં સેટ થઈ ગઈ એ તો લિસ્ટ્યું હોય તો લિસ્ટ્યું વગર મારે આ સ્ક્રોલ કરે તે હા એ સ્ટીકી કહેવાય જો આઈડિયા આખી એપીઆઈ આ એપ બનાવી આ એક એપને હવે તમે પ્લે સ્ટોર પર મૂકી દો બટ થોડી એપીઆઈ ઓબ્વિયસલી ફ્રીમાં છે અત્યારે પેડ કરવી પડે બટ આવી બધી એપીઆઈ આના પરથી પણ બહુ કમાણી થઈ શકે એપીઆઈ બનાવીને ને ડિઝાઇનિંગ તો આપણે જાતે કરીએ સો કોઈ કોપીરાઇટ નહીં લાગે ને એપીઆઈ તો આપણે તો પરચેસ મારશું ના આ એપીઆઈ તો બધા જ યુઝ ઇવન આપણું ઇન્ડિયન ગવર્મેન્ટ હોય ને યુઝ કરતી હોય જો આ પ્રોપર પરફેક્ટ ડેટા આપતા હોય તો પરફેક્ટ ડેટા આપતા હોય તો ગવર્મેન્ટે હવે ધારો કે ટેમ્પરેચર કશે બતાવવું છે તો એ આ રીતે બતાવે હા સારી લાગે છે થોડું ઘણું એમ તેમ ડિઝાઇનિંગ કરીને બીજી ઇમેજ આવી ત્રણ એક ઇમેજ ફિક્સ કરી દેવાની ત્રણ ઇમેજ લઈ શકો તમે ઇફ ટેમ્પરેચર આટલું હોય જો એ આઈડિયા આ બેકગ્રાઉન્ડ આ જે ઇમેજ મૂકેલી છે એ ઇમેજ આઈડિયા આટલે તો આટલે ઇફની કન્ડિશન તમે મારી શકો કે જો ટેમ્પરેચર એટલે આવ્યું ટેમ્પ સી બરાબર આને ફ્લોટમાં કન્વર્ટ કરી નાખવાનું એટલે ચેક કરવાનું કે કેટલું છે તો આ ઇમેજ એલ્સ આ ઇમેજ કોડિંગ આટલે લખી શકો તો ચાલો
હવે MVVM સ્ટાર્ટ કરીએ. હા, પ્રોડક્ટ અપડેટમાં શું થયું નહીં મળ્યું, ડેટા આવી ગયા ને. ઓન ક્લિક પર અપડેટ વાળી એપીઆઈ કોલ કરવા એટલે જે રીતે એડની કોલ કરતા હતા એ જ હતી. તો આ અપડેટ ડેટા અલગ મેથડ શું કામ બનાવ્યું? મેથડ ક્યારે બનાવવાની કે જ્યારે કોઈ બીજી જગ્યાએથી કોલ કરવાનો હોતો. આ તો આવું જ આવશે. કાં હવે ડેટા ને એવું પાસ કરવાનું ને, પોસ્ટ આટલે લખવાનું, પેલા અપડેટની એપીઆઈ પોસ્ટ છે, આટલે પોસ્ટ છે ને કઈ ગયા આટલેથી ડેટા, આ ઓકે આ કોપી વાળી પાછું આવે આઈડી આ છે એપીઆઈ, તેમાં પોસ્ટ છે આ છે ને આટલા ડેટા પાસ કરવાનો છે અપડેટ. એટલે પોસ્ટમાં આવે ડેટા પાસ કરી દો વળી ને પછી ચેક કરો ને આવી જાય પછી પાછા લિસ્ટ પર રીડાયરેક્ટ કરી દો. ડિલીટ થોડી થાય, અપડેટમાં શું થાય, ઓવરરાઇટ થાય. તો ઓવરરાઇટ થશે. આ લોજિક એપીઆઈ કરે જ છે બધું કામ. અમે જે એપીઆઈ બનાવેલ તે બધું કરે જ છે. તો મારે ખાલી આ એપીઆઈ ને આટલે કોલ કરવાની છે આ જગ્યાએ, બસ બીજું કઈ નથી. હા, પેરામીટર પાસ કરો પછી આટલેથી જેવું અપડેટ સક્સેસફુલ થાય એટલે એને રીડાયરેક્ટ કરો આગળના પેજ પર. કેમ કે અપડેટ થઈ જાય પછી એને આ પેજ પર થોડી રાખવાનું છે, પાછી એને આપણે આગળના પેજ પર લઈ જવાનું છે. બરાબર, આ કમ્પ્લીટ કરો ચલો પહેલા. બરાબર.